બિપરજોય વાવાઝોડાનું ગુરુવારે ગુજરાતના દરિયાકાંઠે લેન્ડફોલ થતા જ જળ, જમીન અને વાયુમાં તોફાન જ તોફાન જોવા મળ્યું છે. આજે આવેલા દ્રશ્યો પરથી તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. અરબ સાગરમાં સર્જાયેલ બિપરજોય વાવાઝોડું અંતે ગુજરાતના દરિયાકાંઠે ટકરાઈ ગયું છે. ત્યારે ગુજરાતમાં ત્રાટકેલા વાવાઝોડાના કારણે દ્વારકા જિલ્લામાં તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. દ્વારકામાં વૃક્ષો ધરાશાય થવાની, વીજપોલ ધરાશાય થવાની અને ઘરોના પતરા અને શેડ ઉડવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે. બિપરજોય વાવાઝોડું ટકરાયા બાદ આજે પણ દ્વારકાના ગોમતી ઘાટમાં કરંટ જોવા મળ્યો છે. ત્યારે આવો જોઈએ કેવો છે આજે દ્વારકાનો માહોલ. વાવાઝોડું બિપરજોય ગુરુવારે ત્રાટક્યું હતું. આ વાવાઝોડું 125 કિલોમીટરની ઝડપે આગળ વધીને લેન્ડફોલ થયું હતું, જેના કારણે કચ્છ અને દ્વારકામાં ભારે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. વાવાઝોડાએ ગુરુવારે સાંજે જખો બંદરને સ્પર્શ કરીને દ્વારકા અને કચ્છમાં 120 કિલોમીટર સુધીની ઝડપે વિનાશક વાવાઝોડું ફૂંકાવાનું શરૂ થયું હતું, જેના કારણે ઘરના છાપરા, શેડ, વૃક્ષો, થાંભલા સહિતની વસ્તુઓ ધરાશાય થઈ ગઈ હતી. દ્વારકામાં આખી રાત ભારે પવન ફૂંકાયો હતો અને ધીમી ધારે વરસાદ પણ વરસ્યો હતો. ત્યારે બહારથી આવેલા પ્રવાસીઓ પણ આ દ્રશ્યો જોઈ ગભરાઈ ગયા હતા. દ્વારકામાં આખી રાત ભારે પવન ફૂંકાયો હતો, આ સાથે વરસાદ પણ હતો, જેના કારણે દ્વારકાના મેઇન બજાર કહેવાતા વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે વાવાઝોડા બાદ દ્વારકામાં કેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. ક્યાંક વીજપોલ ધરાશાય થઈ ગયા છે તો અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાય થવાની ઘટનાઓ બની છે. ત્યારે પતરાના શેડ ઉડી ગયા છે, જેના કારણે લોકોના ઘરોમાં ખૂબ જ નુકસાન થયું છે. દ્વારકા પ્રસિદ્ધ યાત્રાધામ સ્થળમાં વેપાર ધંધા આજે વેપારીઓએ સજ્જડ બંધ કરી દીધા છે. શહેરમાં અનેક સ્થળે મહાકાય વૃક્ષો થાંભલા ધસી પડ્યા છે. આ ઉપરાંત મકાનો, કારખાનાના શેડ, છાપરા ઉડી ગયા હતા. બપોર પછી પવનનું જોર પહેલા 80 સુધીનું રહ્યા બાદ બાદમાં 100 કિલોમીટર સુધી પહોંચ્યું હતું. દ્વારકામાં રૂપેણ બંદર, કે જેને અગાઉ ખાલી કરાવાયું છે, ત્યાં કાંઠા પરના ઘરોમાં માછીમારોના દંગાઓમાં ગઈકાલે દરિયાના પાણી ઘૂસી ગયાના વિડીયો આપણે જોયા હતા. ત્યારે વાવાઝોડું ગુજરાતના જખો બંદર પાસે ટકરાયા બાદ હવે નબળું પડીને આગળ વધી રહ્યું છે. ત્યાર પછી ભારે વરસાદ અને પવનના કારણે સર્જાયેલી સ્થિતિને જોતા એનડીઆરએફ સહિતની ટીમો દ્વારા રાહત અને બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. દ્વારકાના રૂપેણ બંદર પર એનડીઆરએફની ટીમ દ્વારા દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરી 3 લોકોના જીવ બચાવી લેવાયા છે. તોફાની પવન અને વરસાદ વચ્ચે વિગતો મળતા ટીમ બચાવ કામગીરી કરવા માટે પહોંચી ગઈ હતી. વાવાઝોડું સમી ગયા બાદ હવે તેની જે અસરો છે તેને ધ્યાનમાં રાખી વિવિધ ટીમો દ્વારા અંતરિયાળ વિસ્તારમાં ફરીને મહત્વની કામગીરી કરાઈ રહી છે. આ દરમિયાન રૂપેણ બંદર પર પણ એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું છે. ત્યારે હજુ પણ દ્વારકામાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. દ્વારકાના ગોમતી ઘાટ પાસેના દરિયામાં ભારે કરંટ હજુ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી 24 કલાક માટે હજુ પણ સાવચેત રહેવાની તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, H24 ન્યૂઝ, દ્વારકા.